Subscribe to our YouTube channel and press the bell icon to get the latest updates. We're standing outside the 1200 bed facility of Civil Hospital and the situation here looks grim. Right now, right behind me is a 63-year-old male patient who's been tested COVID positive, but he's been waiting in this queue of 108 ambulances that you can see behind me for over 2 hours. His condition is critical, yet there are no signs of the doctors calling him in. The family is worried, and the biggest problem is that he is not alone. Outside Civil Hospital in Ahmedabad, the queue of ambulances never ends, be it night or day. Every minute new ambulance comes in to replace the old ones. मेरी सिस्टर है, मेरा नाम नीरव दवे है और पिछले 2.5 घंटे से हम यहाँ बाहर खड़े हुए हैं और अभी तक अंदर भी 10-15 गाड़ी खड़ी हुई है। अंदर का एडमिशन क्लियर होगा, उनके बाद ही यहाँ से ले जाया जाएगा, ऐसा वहाँ से बोल रहे हैं। मतलब कि 5-6 घंटे यहाँ वेट करेंगे तभी हम ये यहाँ से अंदर जा पाएंगे। उससे पहले हमारा नंबर लगे ऐसा लगता नहीं है। ना ही अंदर से कोई डॉक्टर यहाँ पर विज़िट करता है और ना ही यहाँ पर कोई किसी को इवन चेक भी किया है कि किसकी पोजीशन कैसी है। और सर, आपकी सिस्टर कितने एज है उनकी कंडीशन क्या है? 54 ईयर्स है और उनका ऑक्सीजन लेवल 85 दिखा रहा है ऑलरेडी, यानी ऑक्सीजन की ज़रूरत है, फिर भी उनको बाहर यहाँ लेटाया गया हुआ है। और सर, कांटेक्ट ट्रेसिंग हुआ? आपके फैमिली मेंबर्स, उनके इमीडिएट फैमिली मेंबर्स, किसी को टेस्ट करवाया गया? कुछ साथ में ही है, उनका बेटा मेरे साथ में ही है तीर्थ, और वहाँ पर भी जो बोला है अभी तक किसी ने इवन 104 आके भी घर पर टेस्ट नहीं किया हुआ है। तो आप अपनी मदर से कांटेक्ट में थे? हाँ, फर्स्ट कांटेक्ट है आप? हाँ। आपको अभी तक कोई टेस्ट करने के लिए कहीं से कोई कॉर्पोरेशन को आपने इन्फॉर्म किया हो जहाँ से आपको मदद का, टेस्ट का कुछ संदेश दिया गया? ऐसा कोई कॉल नहीं आया है। तो अभी आप यहाँ पे कब तक इंतजार करेंगे? आप टेस्ट कब करवाएंगे? अभी टेस्ट तो शाम को ही होगा ना, क्योंकि वो अंदर उसके बाद ही हमारा नंबर आएगा ना। कर पाएंगे ना, वरना हमें ये अगर एडमिशन ही क्लियर नहीं होगा तब तक तो हम यहाँ से हटी कैसे पाते हैं। એમ્બ્યુલન્સનો વેઇટિંગ કરતા હતા, પછી રાતે તો ફૂલ હતું, તો સવારે અત્યારે મેળ આવ્યો છે ને અત્યારે બી અહીંયા ફૂલ વેઇટિંગ ચાલે છે। હવે 1.5-2 કલાક તો થયા જ છે વેઇટિંગ, અને અત્યારે વેઇટિંગ કરી રહ્યા છીએ જે રીતે હવે નંબર આવે આગળ તો ફર્ધર ટ્રીટમેન્ટ થાય। અત્યારે કન્ડિશન તો સારી છે, પહેલાં ઓક્સિજન નહોતા લઈ શકતા પણ અત્યારે અહીંયા એમ્બ્યુલન્સમાં લાવ્યા પછી ઓક્સિજન લેવલ પણ સારું છે। ઓક્સિજન 89 થઈ ગયું છે અને અત્યારે અહીંયા 96 છે, 95 ઉપર જતું રહ્યું છે। હા, માસ્ક પહેરાવડાવ્યું છે। ના, બીજી હાલ કોઈ તકલીફ નથી થતી, પણ અહીંયા સવારે અર્બન હેલ્થ કેરમાં બહુ તકલીફ પડી કે ત્યાં નજીકના અર્બન હેલ્થ કેરમાં ગયા, ત્યાં 25 કીટ આપાય RT-PCR ટેસ્ટ માટે, તો સવારે ગયા તો ત્યાં કીટો પૂરી થઈ ગઈ, એટલે કમ્પલસરી 2-3 અર્બન હેલ્થ કેર ફર્યો, પણ એ બધા એવું કે 25 કીટ જ આપાય। તો સરકાર જે વાતો કરે છે RT-PCR ટેસ્ટ વધાર્યા છે, એ બધી વાતો ક્યાંય દેખાતી નથી, એમ બધી વાતો ખાલી ચોપડામાં જ છે। મારું નામ ભાવિન મહેતા છે અને અમારા ફેમિલીમાંથી મારા પપ્પાના એકના એક ભાઈ છે એ છે અને એમના કોઈ સન બી નથી અને એકલા રહે છે અને એમને ગઈકાલ રાત્રે કોરોના પોઝિટિવ આવ્યો રાત્રે RT-PCR। તો અમે સવારે 11 વાગે એમ્બ્યુલન્સ માટે કોલ કર્યો હતો, પણ એમ્બ્યુલન્સ બી 3 કલાકે આવી અને એ પહેલાં અમે બધે પ્રાઇવેટ હોસ્પિટલમાં બી તપાસ કરી જોઈ, ત્યાં બી ક્યાંય બેડ અવેલેબલ નથી। ઇવન અમે ઘરે બી સેટઅપ કરવાનો ટ્રાય કર્યો કે ઓક્સિજન આવી જાય તો ઘરે થાય, તો ઘરે બી ક્યાંય ઓક્સિજન મળે એવું બી નથી। એટલા માટે અમે જ્યારે એમ્બ્યુલન્સ આવી ત્યારે અહીંયા આવીને જોયું તો અહીંયા બી એટલી લાઈન છે, એટલે જેમ અહીંયા આગળ અમારે ઓલમોસ્ટ કલાક થઈ ગયો। અંદરથી મેડમે જેમ વાત કરી એમ અંદર કે અમે પ્રાયોરિટી બેઝ પર અમે કીધું છે કે અમને જરૂર છે, તો જેમ બને એમ આગળ જો શક્ય બનશે તો વહેલા અંદર બોલાવી લેશે। ઓક્સિજન જ્યારે અમે માપ્યું પ્રાઇવેટમાંથી આવ્યા હતા ઘરે તો એમણે 60-65 જેવું કીધું હતું, પણ અત્યારે એમને અહીંયા અંદર એમ્બ્યુલન્સમાં ઓક્સિજન આપ્યું તો 75 જેવું થયું છે થોડું। The additional medical superintendent of the hospital told the Print that the reason for this queue is that all the beds with ventilators and oxygen facilities were occupied. The virulence is so high that the lungs of the patients are collapsing.
They cannot be taken off this breathing aid. If you thought in the city of Ahmedabad calling 108 might be the one end-all solution to all your COVID problems, then you might be mistaken. The 108 service itself is stuck waiting in long queues here right outside Civil Hospital in Ahmedabad. Long queues, sweltering heat and lacking facilities. These are all the challenges that COVID patients and their families are facing in Gujarat right now. With Praveen Jain, this is Sonia Agrawal for The Print.